स्वागत है विद्यार्थी मित्रों आप सबनों माँ आशापुरा एजुकेशनल विडियो में। हूँ मेघना वर्गा में। आज आप जो रहा छे धोरण 12 ना अर्थशास्त्र विषय प्रकरण 2 वृद्धि और विकासना निर्देशकों जेमा आप गया विडियो में आर्थिक विकासना 3 जेटला जे निर्देशकों माथादीठ आवक राष्ट्रीय आवक और जीवन भौतिक गुणवत्ता आंक में सुधारो ए अंगे चर्चा करेली। जेमा आप गया विडियो में यू कि जीवन की भौतिक गुणवत्ता आंक में एनो अर्थ शू है एना कई कई बाबतों समावेश थाय विषय ने अपने टूंक में चर्चा करेली। हवे आजना विडियो में आप जुवाना छे कि जीवन की भौतिक गुणवत्ता आंक में कई कई अन्य बाबतों समावेश थाय अथवा तो एना विषय की विस्तृत चर्चा आप आजना विडियो में करीशू। तो सौथी पहला जोईए कि जे आर्थिक विकास ने मापवू है अथवा तो आर्थिक विकास ने मापवा माटेना जे 3 निर्देशकों में 2 निर्देशकों ने आपणे जे वात करेली हती राष्ट्रीय आवक अने माथादीठ आवक तो ए बन्नेनी केटकેટલીક मर्यादाओ आपणे जोवा मळी छे। ए मर्यादाने कारणे शेनो उद्भव थाय छे जीवननी भौतिक गुणवत्ताना आंकनो उद्भव थयो छे। जीवननी भौतिक गुणवत्ता आंक जे छे ए सौथी श्रेष्ठ माप शा माटे गणाय छे अथवा तो एम कही शकाय के आ बन्ने करता जे जीवननो भौतिक गुणवत्ता आंक छे ए श्रेष्ठ शा माटे छे तो ते जे छे ए जीवननो जे जीवनधोरण छे लोकोनुं ए जीवनधोरणनो साचो मापदंड अहींया दर्शावे छे। एटले के लोको केवा प्रकारनुं जीवन जीवे छे तेमनी लाइफस्टाइल केवी छे जीवनधोरण प्रमाणे ए लोको केवा प्रकारनी वस्तुओनो वपराश करे छे सारी वस्तुओनो वपराश करे छे कि खराब वस्तुओनो वपराश करे छे कि ए लोकोनुं जे वपराशनुं धोरण छे ए केवा प्रकारनुं छे तो ए मापवा माटे आपणे जीवनधोरणनो ए साचो मापदंड अहींया ए दर्शावे छे जेना कारणे आपणे कही शकीए कि जीवननो भौतिक गुणवत्तानो आंक ई केवो माप छे श्रेष्ठ माप अथवा तो साचो माप तरीके अहींया जोवा मळे छे। त्यार पछी आपणे जोयुं कि जीवननो भौतिक गुणवत्तानो जे आंक छे एनी रचना प्रोफेसर डेविस मोरिस आपणा अर्थशास्त्रना बुकमां प्रोफेसर मोरिस डेविस ए मुजब दर्शावेलुं छे। तमे कोईपण नामथी एने दर्शाई शको डेविस मोरिस अथवा तो मोरिस डेविस तरीके ने सूचवी शको। आ जे प्रोफेसर छे एमने जीवननी भौतिक गुणवत्ताना आंकनी रचना करी कारण के आपणे एना द्वारा मापी शकीए छीए कि लोकोनुं जीवनधोरण केवुं छे देशनो आर्थिक विकास कई गतिए आगळ वधी रह्यो छे एनो मापदंड जे छे ई चर्चवा माटे अथवा तो जाणवा माटे कि मापवा माटे डेविस मोरिसे आ प्रकारनी जीवननी भौतिक गुणवत्ता आंकनी रचना करी। जीवननी भौतिक गुणवत्तानो जे आंक छे एने शॉर्ट फॉर्ममां PQLI तरीके ओळखवामां आवे छे जेने फिजिकल क्वॉलिटी ऑफ लाइफ इंडेक्स तरीके ओळखवामां आवे छे। आ तमने एक માર્ક્સમાં ફૂલ ફોર્મ પૂછાઈ શકે જેમાં તમે કહી શકો કે ફિઝિકલ ક્વોલિટી ઓફ લાઈફ ઇન્ડેક્સ તરીકે જીવનના ભૌતિક ગુણવત્તાના આંકને માપવામાં આવેલું છે। હવે આગળ જોઈએ કે જીવનનો જે ભૌતિક ગુણવત્તા આંક છે એ આર્થિક વિકાસ દર્શાવે છે એટલે કે જે તે દેશનો વિકાસ આગળ થઈ રહ્યો છે અથવા તો વધી રહ્યો છે કે સારી ગતિ આગળ વધે છે તેના માટે દેશના આર્થિક વિકાસ માટે જીવનનો ભૌતિક ગુણવત્તાનો આંક છે એ ખૂબ જ જરૂરી છે। આથી આપણે કહી શકીએ કે જીવનનો આર્થિક વિકાસ જો દર્શાવવો છે તો આપણે શ્રેષ્ઠ માપ તરીકે જીવનના ભૌતિક ગુણવત્તાના માપને ધ્યાનમાં લઈ શકીએ છીએ। હવે એના 3 જેટલા ઘટકો આપણે અહીંયા જોવા મળે છે જેને આપણે શોર્ટ ફોર્મમાં એક ચાવી તૈયાર કરી છે જેને આપણે આશીબા અથવા તો અશીબા કહી શકીએ। અ એટલે કે અપેક્ષિત આયુષ્ય, સી એટલે કે શિક્ષણ અને બા એટલે કે બાળ મૃત્યુ દર જેને આપણે શોર્ટ ફોર્મમાં પરીક્ષા માટે યાદ રાખવું હોય તો તમે સરળતાથી આશીબા અથવા તો અશીબા તરીકે યાદ રાખી શકો છો। જેમાં સૌથી પહેલું જે એનું ઘટક છે એની વાત કરીએ તો પહેલું ઘટક છે શિક્ષણ। શિક્ષણ દ્વારા તમે શું જાણી શકો છો કે દેશની જે વસ્તી છે દેશના જે લોકો છે તેનો સાક્ષરતા દર કેટલો છે એ વિશેની માહિતી છે જે એ તમે સરળતાથી અહીંયા મેળવી શકો છો કે દેશના લોકો છે એ કેટલું ધોરણ સુધી ભણેલા છે કેટલું શિક્ષણ એમણે મેળવેલું છે તે એ લોકોને લખતા વાંચતા આવડે છે કે નહીં દેશમાં જે વસ્તી આવેલી છે એ વસ્તીમાં શિક્ષણનું પ્રમાણ કેટલું છે એ આપણે સાક્ષરતાના દરને આધારે જાણી શકીએ છીએ। માટે જે આર્થિક વિકાસ જો દર્શાવવો છે તો એનામાં જે એનું ઘટક છે પહેલું ઘટક શિક્ષણ એ સૌથી વધુ ઉપયોગી સાબિત
થાય છે અને સાક્ષરતા દરને આધારે આપણે કહી શકીએ કે આર્થિક વિકાસ યોગ્ય દરે આગળ વધે છે કે દેશના લોકોમાં હજી પણ સાક્ષરતાનું દર નીચું છે તેના આધારે આપણે અહીંયા સરળતાથી જાણી શકીએ. બીજું એનું ઘટક છે અપેક્ષિત આયુષ્ય. હવે અપેક્ષિત આયુષ્યમાં આ તમને એક માર્ક્સમાં અચૂકથી પૂછાઈ શકે કે અપેક્ષિત આયુષ્ય એટલે શું, એની વ્યાખ્યા તમને અહીંયા એક માર્ક્સમાં પૂછાઈ શકે છે. તો એની વ્યાખ્યા છે કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકે તેને આપણે શું કહીશું, અપેક્ષિત આયુષ્ય. એટલે કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય જે છે એ ભોગવે છે તેના આધારે નક્કી થાય છે કે દેશનો આર્થિક વિકાસ અથવા તો આરોગ્યની સેવા કેટલી સારી છે એના આધારે આપણે કહી શકીએ. માટે અપેક્ષિત આયુષ્ય એટલે કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષ સુધી પોતાનું આયુષ્ય ભોગવે છે તેના આધારે આપણે આર્થિક વિકાસનો માપ નક્કી કરી શકીએ. એટલે કે પ્રજાનું જે સરેરાશ આયુષ્ય છે એ આયુષ્ય એ આ અપેક્ષિત આયુષ્યનો દર જે છે એ દર્શાવે છે. એટલે કે દેશનું જે સરેરાશ આયુષ્ય જો સારું હશે તો દેશનો આર્થિક વિકાસ છે અથવા તો અપેક્ષિત આયુષ્ય છે એ કેવું કહેવાશે, સારું કહેવાશે. જો દેશના બાળકોનું અથવા તો દેશના વ્યક્તિઓનું સરેરાશ આયુષ્ય જો ઓછું હશે, ઘટતું જતું હશે, તો દેશનો આર્થિક વિકાસ પણ કેવો કહેવાશે, ઘટતો જાય. અથવા તો એમ કહી શકાય કે અપેક્ષિત આયુષ્યનો દર કેવો છે અહીંયા ઓછો જોવા મળે છે. અથવા તો આપણે એમ કહી શકાય કે જે વધે છે, વધે એટલે કે દેશનું જે પ્રજાનું સરેરાશ આયુષ્ય છે એ જો એ આયુષ્યમાં વધારો થતો હોય તો આપણે સીધી રીતે કહી શકીએ કે જે દેશની આરોગ્યની જે સેવા છે, તબીબીની જે સેવા છે એની ક્વોલિટી અથવા તો એ કેવા પ્રમાણમાં જોવા મળે છે, સારા પ્રમાણમાં જોવા મળે છે. જો આ બધી તબીબી સેવાઓ છે એ સારા પ્રમાણમાં હશે તો સીધી વાત છે કે તમારું અપેક્ષિત આયુષ્ય કેવું જોવા મળશે, સારું જોવા મળશે. પણ જો એ ઘટતો જતો હશે એટલે કે જેનું પ્રમાણ નીચું જતું જોવા મળશે તો દેશના અપેક્ષિત આયુષ્યનું પ્રમાણ અથવા તો સરેરાશ આયુષ્યનું પ્રમાણ પણ ઘટતું જતું જોવા મળશે. ત્રીજું તમારું ઘટક છે બાળ મૃત્યુ દર. આ પણ તમને એક માર્ક્સમાં બાળ મૃત્યુ દર એટલે શું એમ પૂછાઈ શકે. તો એની વ્યાખ્યા છે કે એક વર્ષમાં જીવતા જન્મેલા બાળકોની સામે મૃત્યુ પામતા બાળકોની અહીંયા તમારે સંખ્યા દર્શાવવાની છે, જેને કહેવાશે બાળ મૃત્યુ દર. એટલે કે એક વર્ષ દરમિયાન જીવતા જન્મેલા બાળકો કેટલા છે એની સામે કેટલા બાળકો મૃત્યુ પામ્યા છે એની સંખ્યા એટલે કે બાળ મૃત્યુ દર. આ કન્સેપ્ટ જ્યારે તમે સમજતા હો અથવા તો આ કન્સેપ્ટ જ્યારે તમે ગણો છો ત્યારે તમારા પાસે ચોક્કસ આંકડા જે છે એ હોવા ખૂબ જરૂરી છે, તો જ તમે બાળ મૃત્યુ દર કેટલો છે એ તમે જાણી શકો છો. પછી કીધું કે ઘટે તો, એટલે કે જો તમારો બાળ મૃત્યુ દર જે છે એ ઘટતો જાય તો અહીંયા શું કહેવાશે કે તમારા દેશની આરોગ્યની સેવા કેવા પ્રમાણમાં જોવા મળી છે, સારા પ્રમાણમાં જોવા મળી છે. એટલે કે જો તમારો મૃત્યુ દર એટલે કે બાળ મૃત્યુ દરમાં સતત ઘટાડો થતો હોય તો તબીબી સેવા સારી છે અને કહી શકાય કે દેશનો જે આર્થિક વિકાસ છે અથવા તો જીવનધોરણની જે ગુણવત્તા છે એ સારા પ્રમાણમાં દેશમાં જોવા મળી છે. પણ જો તમારા અહીંયા બાળ મૃત્યુ દરનું પ્રમાણ વધતું હોય તો એમ કહી શકાય કે દેશના લોકોની જે તબીબી સેવા મળવી જોઈએ એ યોગ્ય પ્રમાણમાં મળતી નથી, અથવા તો જે આર્થિક વિકાસ છે એ આર્થિક વિકાસ કેવો થઈ રહ્યો છે, નીચા દરે આગળ વધી રહ્યો છે. તો આ હતા એના ત્રણ જેટલા ઘટકો જેની આપણે અત્યારે ચર્ચા કરી કે જેના આધારે આર્થિક વિકાસને આપણે સરળતાથી દર્શાવી શકીએ. હવે આગળ આપણે એ પ્રશ્ન થાય કે આ ત્રણ બાબતો જ શા માટે, એટલે કે આપણે સમાવિષ્ટ બાબતો જોઈ હતી એનામાં ઘણી બધી સેવાઓનો આપણે વાહન વ્યવહાર છે, કપડાં છે, જમીન છે, એવી બધી સેવાઓનો આપણે સમાવેશ કર્યો હતો. પણ એ બધી જ સેવાઓમાંથી માત્ર આ ત્રણ જેટલી જ સેવાઓનો ઉપયોગ શા માટે પ્રોફેસર ડેવિસ મોરિસે કર્યો, તો આના દ્વારા આપણે જે આ જીવનની ભૌતિક ગુણવત્તા જે આંક છે એ યોગ્ય પ્રમાણમાં અને સાચા પ્રમાણમાં આપણે માપી શકીએ, આપણે જાણી શકીએ છીએ. માટે પ્રોફેસર ડેવિસે આ ત્રણ જેટલા જે માપદંડો આપણે જોયા અથવા તો ઘટકો જે જોયા એની ચર્ચા અહીંયા કરવામાં આવી છે, જેના આધારે આપણે ઝડપથી દેશના લોકોનો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કેવા પ્રમાણમાં છે એ આપણે સરળતાથી જાણી શકીએ છીએ. તો એમાં કઈ બાબતો દર્શાવવામાં આવે છે, તો સૌથી પહેલાં
કે આ ત્રણ જે ઘટકો છે શિક્ષણ અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર આના દ્વારા આપણને જે આંકડા મળે છે એ આંકડા કેવા મળે છે વિશ્વસનીય આંકડા મળે છે એટલે કે એના દ્વારા જે આપણને માપ મળ્યું હોય કે જે આપણને અર્થઘટન કરીને જે માહિતી મળી છે એ માહિતી કેવી છે વિશ્વસનીય માહિતી છે જેના આધારે આપણે ચોક્કસ માપ કાઢી શકીએ અને દેશનો જે આર્થિક વિકાસ છે એ આર્થિક વિકાસનો યોગ્ય માપ આપણે જાણી શકીએ અને કહી શકીએ કે દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે કે નહીં. બીજું એનું ઘટક છે કે તે પ્રયત્નને પરિણામ દર્શાવે છે. એટલે કે આ ત્રણે ત્રણ જે ઘટકો છે એ ઘટકો પ્રયત્ન નથી કરતા, એ લોકો ડાયરેક્ટ તમને શું આપે છે એના પ્રયત્નને આધારે એના કાર્યને આધારે તમને એનું ડાયરેક્ટ પરિણામ જોવા મળે છે, જેના આધારે તમે કહી શકો કે દેશનો આર્થિક વિકાસ અથવા તો જીવનની ભૌતિક ગુણવત્તાનો જે આંક છે એ દેશના આર્થિક વિકાસમાં યોગ્ય રીતે કામ કરી રહ્યો છે. આથી પ્રયત્નોને પણ અહીંયા તમને પરિણામ જોવા મળે છે. બીજું તમે તુલના કરી શકો છો, એટલે કે એક દેશની બીજા દેશ સાથેની તુલના કરી શકો છો અને જેના આધારે તમે જાણી શકો કે દેશની ભૌતિક ગુણવત્તા અથવા તો દેશના લોકોનું જીવનધોરણ, લોકો કેવા પ્રકારની ગુણવત્તાવાળી વસ્તુ વાપરે છે અથવા તો પોતાની જે લાઇફસ્ટાઈલ કેવી છે એ અંગેની માહિતી તમે જીવનના ભૌતિક ગુણવત્તા આંક દ્વારા બે દેશની તુલના કરીને તમે મેળવી શકો છો કે કયા દેશની જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ઊંચો છે અથવા તો કયો દેશ આર્થિક વિકાસ કરી રહ્યો છે અથવા તો આગળ વધી રહ્યો છે એ અંગેની માહિતી તમે મેળવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જીવનની ભૌતિક ગુણવત્તાના આંકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક પ્રોફેસર ડેવિસે ઉદ્ભવ કરેલો હતો અથવા તો એમણે બનાવેલો હતો, જેને શોર્ટ ફોર્મમાં ફિઝિકલ ક્વોલિટી ઓફ લાઈફ ઇન્ડેક્સ તરીકે ઓળખવામાં આવે છે. અને એને જો આર્થિક વિકાસ માટે દર્શાવવામાં આવે તો એમાં ત્રણ પ્રકારના એના જે ઘટકો છે જેને આપણે આશીબા શોર્ટ ફોર્મમાં કહી શકીએ, એટલે કે અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને બાળ મૃત્યુ દર વિશેની ચર્ચા કરી. અને આ જે દર છે એ શા માટે જરૂરી છે અથવા તો આ ત્રણ જ ઘટકોનો ઉપયોગ આપણે શા માટે કરીએ છીએ એની પણ આપણે અહીંયા ચર્ચા કરી. હવે આવતા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક યુ.